નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ભાખરી। ફ્રેન્ડ્સ, નામ સાંભળતા જ આપને થશે કે ભાખરી માટે શું કંઈક નવી અને યુનિક રેસીપી બતાવો ને। પણ ફ્રેન્ડ્સ, ભાખરી હું કંઈક અલગ રીતે બનાવું છું। આજે આપણે વિન્ટર સ્પેશિયલ કંઈક અલગ રીતે ભાખરી બનાવીએ। તો ચાલો બનાવીએ ભાખરી। ભાખરી બનાવવા માટે મેં લીધેલ છે ઘઉંનો કરકરો લોટ 1 કપ। જે રેગ્યુલર ભાખરી બનાવીએ તેવો જ કરકરો લોટ લીધેલ છે। સાથે તેમાં ચપટી મીઠું। ફ્રેન્ડ્સ, અહીંયા હું દેશી ઘીનું મોણ આપું છું, પરંતુ મોણ આપણે તેલનું પણ આપી શકીએ। હવે આપણે ભાખરીનો સરસ કઠણ લોટ બાંધી લઈએ। ફ્રેન્ડ્સ, ભાખરીનો લોટ બાંધવા માટે હંમેશા મોટું પોળું અને સ્ટીલનું વાસણ જ ચૂઝ કરવું, કારણ કે આ લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો હોય છે। જો ભાખરી થોડી પોચી કરવી હોય તો લોટ થોડો સોફ્ટ પણ રાખી શકાય। હજુ થોડું ઘી એડ કરીએ। આપણે ભાખરીમાં આ રીતે મોણ આપવાનું છે। જો મોણ વધુ થઈ જાય તો ભાખરી વણવામાં ડિફિકલ્ટીઝ પડે છે, તેમજ ભાખરીને કોર પણ વધુ પડે છે, માટે મોણ વધુ ન પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। હવે તેમાં તૈયાર કરેલી આદુ મરચી એડ કરી દઈએ। તેમાં જ થોડું પાણી નાખીને બરાબર મિક્સ કરીને આ રીતે એડ કરીએ। આ પેસ્ટ બનાવવા માટે મેં 2 મરચાં તેમજ આદુ લીધેલ છે। તીખાશ માટે મેં 1 મરચી લીધેલ છે। આપણે સ્વાદ મુજબ તીખું કે મોળું મરચું ચૂઝ કરી શકીએ। ફરી થોડું પાણી લઈને આપણે કઠણ લોટ તૈયાર કરવાનો છે। તો મેં આ રીતે ભાખરીનો લોટ તૈયાર કરી લીધો છે। હવે આ લોટમાંથી આપણે એક સરખા નાનકડા 3 લુવા કરી લઈએ। હવે આપણે આ ભાખરીને વણી લઈશું। ફ્રેન્ડ્સ, આપણે ભાખરીનો લોટ બાંધતી વખતે લોટમાં ઇનફ મોણ પણ નાખેલ છે, તેમજ લોટ કડક છે, માટે ભાખરી વણતી વખતે આ રીતે સાઈડમાં કોર તો પડે જ, પરંતુ આપણે કોરને આ રીતે બાંધી પણ શકીએ। અંગૂઠો અને આ આંગળીની મદદથી આપણે આ રીતે કોર પર ડિઝાઇન પણ કરી શકીએ, જેથી દેખાવમાં સરસ એટ્રેક્ટિવ લાગે, તેમજ આપણી કોર પણ બંધાઈ જાય। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આ આપણી ભાખરી, જેના પર આપણે સ્પૂનથી આ રીતે માર્ક્સ કરીશું, જેથી જેમાં ઘી ભરી શકાય। હવે આ ભાખરીને આપણે શેકી લઈએ। ભાખરી શેકવા માટે નોનસ્ટિક પેન કે સિમ્પલ લોઢી યુઝ કરી શકાય, તેમજ તાવડીમાં શેકવી હોય તો તાવડીમાં પણ શેકી શકાય, પરંતુ આજે આપણે લોખંડની લોઢી યુઝ કરીને ઘીથી સાંતળીશું। ભાખરી શેકવા માટે પેન આપણે મીડિયમ ગરમ કરીશું। જો આપણે આ ભાખરીને ક્રિસ્પી બનાવવી હોય તો સ્ટવની ફ્લેમ સ્લો રાખીને ધીમે ધીમે ચડવા દેવાની છે, જેથી ભાખરી સરસ ક્રિસ્પી થાય। અને ભાખરી સાવ સોફ્ટ બનાવવી હોય તો સ્ટવની ફ્લેમ થોડી વધારીને બનાવી શકાય। ટેસ્ટ વેરિએશન માટે આ ભાખરી બનાવતી વખતે ચપટી મરી પાવડર પણ નાખી શકાય। સાઈડ ચેન્જ કરી લઈએ। ઉપરની સાઈડ તરફ ઘી લગાવીએ। ઘીના ઓપ્શનમાં ઓઇલ પણ લઈ શકાય, તેમજ ઘી યુઝ કર્યા વગર પણ આ ભાખરી શેકી શકાય। ફરી સાઈડ ફેરવી લઈએ। બીજી સાઈડ પણ ઘી લગાડીએ। આ ભાખરીને શેકવા માટે મેં ઇનફ ઘી યુઝ કરેલ છે, પરંતુ થોડું ઓછું ઘી યુઝ કરીને પણ આ ભાખરી બનાવી શકાય। ફ્રેન્ડ્સ, બાળકોને લંચ બોક્સમાં આપવા માટેનો આ બેસ્ટ વિકલ્પ છે। આ રીતે આદુ મરચીની પેસ્ટવાળી ભાખરી આપવાથી બાળકો હોશે હોશે ખાઈ લેશે। આ ભાખરીને પીઝા કટરની મદદથી ટ્રાયેંગલ શેપમાં કટ કરીને ઉપરથી બાળકોને જે પસંદ હોય તેવું સોસ કે પછી જામ સ્પ્રેડ કરીને આપી શકાય। ઉપર ચીઝ સ્પ્રેડ કરીને પણ આપી શકાય, જેથી અલગ લુક દેખાવાથી તેમજ ટેસ્ટ વેરિએશન આવવાથી બાળકો ઇઝીલી અને હોશે હોશે ખાઈ લે। ફ્રેન્ડ્સ, આ અગાઉ મેં મારી ચેનલમાં પ્લમ જેમ તેમજ શેઝવાન સોસ ઘરે કઈ રીતે બનાવો તેની રેસીપી આપેલ છે, જે પ્લમ જેમ તેમજ શેઝવાન સોસને પણ આ રીતે ભાખરી પર સ્પ્રેડ કરીને બાળકોને લંચ બોક્સમાં આપી શકાય। પ્લમ જેમ તેમજ શેઝવાન સોસનો વિડીયો આપ મારી ચેનલમાં જોઈ શકો છો, તેમજ આ વિડીયો સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું બંને લિંક પણ આપું છું, આપ લિંક ખોલીને પણ જોઈ શકો છો।
જો આપણે ભાખરી નાસ્તા માટે બનાવવી હોય અથવા તો બાળકો માટે બનાવવી હોય તો સ્ટવની ફ્લેમ સ્લો રાખીને ધીમે ધીમે ચડવા દેવાથી ભાખરી સરસ બિસ્કિટ જેવી જ બને છે. હવે આપણી ભાખરી બંને સાઈડ સરસ ચડી ગઈ છે તો સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ ભાખરીને સ્ટીલની એક પ્લેટમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, ખૂબ જ સિમ્પલ અને ઇઝી રેસીપી છે તો જરૂર ટ્રાય કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.